જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તા વૈષ્ણવો સત્સંગ દ્વારા સાંભળવાના છીએ, પણ એ પ્રથમ આપ સર્વને વિનંતી કરું કે હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય વૈષ્ણવો તો અવશ્ય કરી લેજો, જેથી તમને અવનવા સત્સંગો પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે. તેમજ અમારા વિડીયો પસંદ પડતા હોય, સત્સંગમાં આનંદ આવતો હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા જ વૈષ્ણવો છે સત્સંગનો લાભ લઈ શકે. 84 વૈષ્ણવોની વાર્તા પણ અવશ્ય આપ આ ચેનલ દ્વારા સાંભળી શકશો. વલ્લભ આખ્યાન પણ સાંભળી શકશો. શ્રી શ્રીનાથજી ચરિત્રામૃતનો પણ લાભ લઈ શકશો. આજે 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ 32માં એક કુંભાર. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક કુંભાર, અને તે ગુજરાતનો છે, તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ પરમાનંદ છે, અને પરમાનંદના મનસુખ ગોપના ભત્રીજા છે. શ્રી ઠાકોરજીની અતરંગ લીલામાં એ સહાયક છે, તેથી ચંદ્રકળાની એના પર પ્રીતિ છે. એમનો વાર્તા પ્રસંગ જોઈએ વૈષ્ણવો. એક વેળાએ શ્રી ગુસાઈજી ગુજરાત પધારે છે, ત્યારે આ કુંભારને તેમના દર્શન થાય છે. ત્યારે તેના મનમાં એમના સેવક થવાનો ખ્યાલ આવે છે, અને તે શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કરીને હાથ જોડીને તેમને સવિનય જણાવે છે કે મહારાજ, આપ કૃપા કરીને મને નામ સંભળાવો. ત્યારે દયાના ભંડાર એવા શ્રી ગુસાઈજીને દયા આવે છે. તેઓ તેને નાહીને નવું ધોતિયું પહેરીને નવો ઉપરનો ઓઢીને આવ, પછી તને નામ સંભળાવીશ એવું કહે છે. તે નાહીને નવું ધોતિયું પહેરીને નવો ઉપરનો ઓઢીને આવીને તેમની પાસે ઊભો રહે છે. તેથી તેઓ કૃપા કરીને તેને નામ સંભળાવે છે. પછી તેઓ દ્વારિકાજી જઈ શ્રી રણછોડજીના દર્શન કરી અને ગોકુળ પધારે છે, અને ત્યાં પહોંચીને શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતીના દર્શન કરે છે. એ પછી કેટલાક દિવસે ચાચા હરિવંશજી એ ગુજરાતના પરદેશે જાય છે. ત્યારે ગુજરાતમાં આ કુંભારના ઘરે તેઓ આવે છે. ત્યારે તેના ઘરમાં કોઈ સીધું હોતું નથી, જેથી એ બજારે જાય છે, અને એક જમીનદાર તેને તું કૂવો ખોદશે એમ પૂછે છે. તે હા ખોદીશ, પણ 4 દિવસ પછી ખોદીશ એમ તેને કહીને તેની પાસેથી તે 1 રૂપિયો લાવે છે, અને ચાચાજીને વિનંતી કરીને 4 દિવસ તે રાખે છે, અને પછી ચાચાજી દ્વારિકા જવા નીકળે છે. કુંભાર જમીનદારનો કૂવો ખોદવા લાગે છે. ત્યારે ઉપરથી હજારો મણ માટી પડે છે, અને તેની નીચે દટાઈ જાય છે. તે વખતે તે શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ બોલે છે. આથી થોડું પોલાણ છે એ થાય છે, અને તે અંદર આ જપ કર્યા કરે છે. એટલામાં ચાચાજીને કોઈ એક જણ અમુક કુંભાર કૂવામાં દબાઈ ગયો છે એમ કહે છે. તો ચાચાજી તેથી પાછા ફરે છે, અને આવીને જુએ છે તો બધા એના ઘરના છે એ ઘરમાં બધા રડે છે. કૂવો દેખાડે છે, અને પછી ચાચાજી માટી કઢાવી તેને બહાર કાઢે છે, અને પછી દ્વારિકાજી જાય છે. તો ચાચાજી કુંભારને ત્યાં જાય છે, ત્યારે તેને ત્યાં સીધું હોતું નથી, એટલે કે વૈષ્ણવો ઘરની અંદર કોઈ સામગ્રી હોય નહીં રાંધવા માટેની, કરિયાણું હોય નહીં, તો સીધું નહોતું. એટલે એ બજારે જાય છે, અને તેને મળેલો એક જામીનદાર તેને કૂવો ખોદવા અંગે પૂછે છે, અને તે 4 દિવસ પછી ખોદી આપવાનું કહીને એની પાસેથી રૂપિયો 1 અગાઉથી લાવે છે, અને વિનંતી કરે છે. તે ચાચાજીને 4 દિવસ રાખે છે. અહીં તેઓ ચાચાજી પ્રત્યે કેવો ભાવ ધરાવે છે, ભક્તિભાવ, એ જણાઈ આવે છે. વળી એ જમાનો સસ્તાઈનો હતો, એટલે તે 1 રૂપિયામાં જ ચાચાજીને 4 દિવસ રાખી શકે છે. વળી કૂવો 4 દિવસ પછી ખોદી આપવાનું કહી તે જમીનદાર પાસેથી 1 રૂપિયો અગાઉથી લાવે છે. તેથી તે જમાનામાં કૂવો ખોદવાની મજૂરી કેટલી મળતી હશે એનો પણ અંદાજ છે એ સહેજે આવી જાય છે.
વળી તે જમાનાનો પાકો છે, જબાનનો પાકો છે. એટલે કે એક વખત વચન આપ્યું છે એટલે એ વચન પાડે છે. અને કૂવો ખોદવાની મજૂરી કેટલી મળતી હશે એ પ્રમાણે કૂવો ખોદવા લાગે છે. અને ત્યારે ઉપરથી માટી પડવાથી તે દબાઈ જાય છે. ત્યારે તે શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ બોલે છે, જેથી માટીમાં પોલાણ થાય છે અને તેનો શ્વાસ ચાલતો રહે છે. તો અહીં પ્રભુ પ્રત્યેની આસ્થા અને પ્રભુના નામનો ચમત્કાર જોવા મળે છે. તો આ વાર્તામાં એ દેખાડ્યું છે કે ભગવદીય વૈષ્ણવ ઘરે આવે તેનું સન્માન સરભરા સારી રીતે અને પ્રેમપૂર્વક કરવી. તો વૈષ્ણવ આવે જભી ઘર, દીજે ચાર રતન, આસન જલ વાણી મધુર, યથાશક્તિ શો અન્ન. તો પૈસાની સગવડ નહીં હોય તો ઉધાર ઉછીના લાવીને કરવી, પણ વિમુખ નહીં રહેવું. અને ભગવદીઓની કૃપાથી જીવનું હર હંમેશ કલ્યાણ થાય છે. માટે તેથી શ્રી ચાચાજીની કૃપાથી આ કુંભારનો જીવ બચ્યો. એટલે ભગવદીઓની સેવા એવો પદાર્થ છે કે વૈષ્ણવો આપણને દરેક સમયે છે એ અવશ્ય આપણને ભગવદીઓની સેવા છે એનાથી પ્રભુ પ્રસન્ન રહે. તો એમનો વાર્તા પ્રસંગ બીજો છે એ પણ આપણને કહી સંભળાવું. એ પછી એક દિવસ કુંભારણનો ભાઈ એ મહેમાન બનીને આવે છે. તો આ જે કુંભાર છે એની પત્નીનો ભાઈ એટલે કે એનો સાળો. તો તેના માટે મેવા મિશ્રી કરીને લાડવા કરાય છે. અને પાણી નહોતું જે લેવા કુંભારણ જાય છે. જોકે તેનું મન તો લાડવામાં હતું. એટલામાં બે કુંભાર વૈષ્ણવ આવે છે. તે કુંભાર એ લાડવા તેમને ખવડાવી દે છે. અને કુંભારણ દોડતી આવે છે અને આ જોઈને તે ધુઆફુઆ થઈ જાય છે. પછી ભાઈને તે રોટલી ખવડાવે છે. તો આ કુંભાર ઘરમાં જે રીત કંઈ સારી વસ્તુ જુએ તે વાસણ કપડાં વગેરે પણ વૈષ્ણવોને આપી દે. આથી કુંભારણ છે એ બીજો કુંભાર કરે છે, એટલે કે બીજો પતિ કરે છે. અને એની સાથે એથી આ કુંભાર છે એ ખૂબ રાજી થાય કે સારું થયું લ્યો. પછી દુકાળ પડે છે. ત્યારે પેલો કુંભાર અને કુંભારણ ભૂખે મરવા લાગે છે. એટલે એની પત્નીએ જે બીજો પતિ કર્યો છે એની સાથે રહે છે એ બેય છે એ દુઃખી થાય છે. તો અહીં તો રોજ છે એ વૈષ્ણવ આવીને મંડળી કરે છે. અને તે વખતે પેલી કુંભારણ આવીને આ કુંભારને પગે પડીને હવે તમે મને ઘરમાં રાખો. ત્યારે તે તેના ઘરમાં તો નહીં રાખું તને, પણ બારણા બહાર રહ્યો હું તમને પ્રસાદ આપીશ એમ કહે છે. એટલે કે ભોજન આપીશ વૈષ્ણવો, એવી વાત થઈ. તો મહેમાન બનીને આવેલા પોતાના ભાઈને ભોજન કરાવવા કુંભારણ છે એ મેવા મિશ્રીના લાડવા બનાવે છે અને પાણી ભરવા જાય છે. તો અહીં કુંભારણની આતિથ્ય ભાવના અને ભાઈ પ્રત્યેનો પ્રેમ જોવા મળે છે. તે પાણી ભરવા ગઈ અને તેના ઘરે બે કુંભાર વૈષ્ણવ આવે છે, જેમને એ લાડવા કુંભાર ખવડાવી દે છે. તેથી કુંભારણ ધુઆફુઆ થાય છે. અને તે ધારત તો બીજા મોદક બનાવી શકત અને કુંભારનો આતિથ્ય ધર્મ છે એ પણ સાચવી શકત, પણ તે એમ કરતી નથી. રોષે ભરાય છે અને રોટલીથી કામ ચલાવી દે છે. તો અહીં તેનો ભાઈ પ્રત્યેનો અનહદ પ્રેમ અને વૈષ્ણવો પ્રત્યેની ખપકી છે એ જોવા મળે છે. તો બીજી તરફ તેનો પતિ આંગણે આવેલા વૈષ્ણવોને લાડવા ખવડાવીને તેને આતિથ્ય ભાવના એ ચૂકતો નથી. તો આ કુંભારને એવી ટેવ છે કે વાસણ કપડાં વગેરે ઘરની તમામ સારી ચીજો હોય એ વૈષ્ણવોને આપી દે છે. એથી તેનાથી વાજ આવી અને આ કુંભારણ બીજું ઘર કરે છે. એથી કુંભાર છે રાજી થાય છે, કેમ કે તેને કોઈની રોકટોક રહેતી નથી. તો એવામાં દુકાળ પડે છે અને પેલી કુંભારણ અને તેનો પતિ ભૂખે મરે છે. આ ભૂખમરાની જે દશા વેઠી એનાથી વેઠી શકાતી નહોતી. તો વેઠી નહીં શકવાથી કુંભારણ તેના અસલ પતિને પગે પડી અને તેમને ત્યાં એમને રહેવા દેવાની વિનંતી કરે છે. કુંભાર તેને બારણાની બહાર રહેજો, હું તમને પ્રસાદ આપીશ એમ કહે છે. તો કુંભારણ સંસારી અને માયાવશ જીવ છે અને ઘરની ચીજો બીજાને આપી દેવાય એ તેને પસંદ નથી. અને તેથી તે પતિને તર છોડી અને બીજું ઘર કરે છે. પણ તેનો પતિ તો કોઈની રોકટોક નહીં રહેવાથી રાજી થાય છે. તો ભલું થયું ભાંગી જંજાળ ને સુખેથી ભજશું શીખ રોપાળ, એવો ખ્યાલ છે એ તેના મનમાં આવ્યો હશે. તો દુકાળના કારણે ભૂખમરો થવાથી કુંભારણ તેના અસલી એવા પતિને પગે પડીને ત્યાં રાખવા તેમને વિનંતી કરે છે. પણ તે તેને ત્યાં રહેવા દેતો નથી, કેમ કે તે હવે અન્યની અમાનત છે.
હવે કોઈક બીજાની પત્ની છે, તો બીજાના પતિનું ઘર જ છે એ તેનું ઘર છે. પણ વૈષ્ણવ છે એ સ્વભાવે દયાળુ હોય છે, એટલે પારકાના દુઃખનો તે જાગતલ હોય છે, તો એ કોઈનું દુઃખ એ સહી શકતો નથી. એટલે આથી આ કુંભારણ પણ એ બંનેને ભૂખના દુઃખથી પીડાતા આ કુંભાર છે એને જોઈ શકતો નથી, કુંભારણને પણ જોઈ શકતો નથી દુઃખી, એટલે તેમને પ્રસાદ આપવાનું કહે છે. કેમ કે આ કુંભારણ છે એ ધર્મ વિરોધી છે, તેના સંગથી આ કુંભારનું મન બગડે અને તે બહિર્મુખ બને એવું છે. તેથી એ એને ઘરમાં નહીં રાખી અને ફરી પાછી, અને વળી વૈષ્ણવનો ધર્મ છે કે જીવ માત્ર પર દયા રાખવી, તો એમાં તો આ સ્ત્રી છે પાછી, એટલે પ્રસાદ આપવાનું કહે છે. તો આ કુંભાર શ્રી ગુસાઈજીનો આવા કૃપાપાત્ર ભગવદીય હતો, અને શ્રી ગુસાઈજીની કૃપાથી આવો દ્રઢ વિશ્વાસ તેના પર હતો. તો તેની વાર્તા તો વૈષ્ણવો ક્યાં સુધી કહેવી. આવા પરમ કૃપાપાત્ર એ ભગવદીય હતા કે જેમને વૈષ્ણવ ઉપર આટલો બધો સ્નેહ. તો વૈષ્ણવો, તમને આ વાર્તા પ્રસંગ છે એ પસંદ પડ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા વૈષ્ણવો પણ લાભ લઈ શકે. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.